नमस्कार विद्यार्थी मित्रों, राजू मेकवानी यूट्यूब चैनल में आप सबनु सर्वदय हार्दिक स्वागत है। विद्यार्थी मित्रों, आज आप आ वीडियो में संक्षेपीकरण कई रीते कर सकता है एनी आज आप चर्चा करवाना छे। आ वीडियो तमे शुरुआत थी अंत सुधी जोशो एटले तमने ख्याल आवशे के संक्षेपीकरण कई रीते कर सकता ये पहला। विद्यार्थी मित्रों, मारे तमने खास कहेवानुं के संक्षेपीकरण ना मैं लगभग 50-55 जेटला वीडियो अलग अलग बनाईने मुकेला छे, एनु मैं अलग प्लेलिस्ट बनाईने मुकेलुं छे। तमे चैनल ने सब्सक्राइब कर्या बाद प्लेलिस्ट में जईने जोई शकशो। तो विद्यार्थी मित्रों, ज्यारे पण परीक्षा में संक्षेपीकरण पेरेग्राफ पूछाय त्यारे सौ प्रथम तमारे एक बाबत खास याद रखवानी के आखो पेरेग्राफ तमारे ध्यानथी वाँची लेवानो छे। वाँच्या बाद तमने लगे कि आम कई कई बाबतों अगत्यनी है, नीचे तमारे पेन्सिल थी अंडरलाइन करवानी छे। अने पछी तमने लगे कि आज बाबतों अगत्यनी छे, एज तमे ज्यारे जवाब लखो ने त्यारे एटली बाबतों ने तमारे मगज में याद राखी अथवा तो वाँची अने ए बाबत ने तमारे तमारी भाषा में लखवानी छे। याद रखो विद्यार्थी मित्रों, केटलाक विद्यार्थी शू करे छे कि अगत्यनी जे लीटी लागे अने नीचे पेन्सिलथी लीटी करे अने पछी एनी ज आखी बैठे बैठे लीटी लखी नाखे, एवुं क्यारे नथी करवानुं। हा, पेन्सिलनो उपयोग करीने तमने जे अगत्यनी लीटी लागे छे ए लीटीनी जे तमारे ए वाक्य तमारे वाँचवानुं छे अने पछी एने तमारे पोतानी भाषामां लखवानुं छे। आपणे जोईए एटले तमने ख्याल आवे, एकदम सरळ अने सहेलो पेरेग्राफ छे आ। परीक्षा में पूछाय छे कि नीचेना गद्यखंडनो संक्षेप करीने तेने योग्य शीर्षक आपवानो। बीजी बाबत खास कि तमारे शीर्षक आपवुं जरूरी छे, कारण के शीर्षकना पण मार्क्स होय छे। नदीनी माता साथेनी तुलना वधु बंध बेसती गणी शकाय। नदीने कांठे वसीए एटले दुष्काळनी चिंता ज नहीं। मेघराजा रूठे तो कही न शकाय, सही न शकाय एवो संताप करावे, पण नदी तो पाकने मुरझाई जतो बचावी ले छे। नदी कांठानी अति शुद्ध अने स्फूर्ति आपनारी हवा लेवा जेवी होय छे, आथी नदी कांठे हमेशा फरवा जवाथी मन प्रसन्न रहे छे। नदी ने कांठे वसनारा लोकोनी समृद्धि नदी द्वारा ज सर्जायेली होय छे। नदी साचे ज जन समाजनी माता छे। नदीनुं दर्शन थाय त्यारे आपणा आनंदनी कोई सीमा रहेती नथी। जेना पाणीना भंडार कदी खूट्या नथी एवी पर्वतराजनी पुत्रीना दर्शन मनने मोटो आनंद आपे छे। आथी योगना साधको नदीने आपणा वंदनीय अधिकारी गणे छे। तो तमने खबर पड़ी गई हशे कि आमां नदीनी वात करवामां आवी छे। नदीनी वात अगत्यनी छे अने नदी कांठे रहेवाथी शुं फायदो थाय, बराबर, ई बाबत अगत्यनी छे। अने त्यार पछी ए शा माटे वंदनीय छे, ए त्रण बाबतो अगत्यनी छे। ए त्रण बाबतोने ध्यानमां लई अने आपणे एनो जवाब लखवानो होय छे। तो तमे जोई शको छो कि भाई अहींया नदीनी माता साथेनी तुलना वधु बंध बेसती छे, अथवा तो गणी शकाय नदीने कांठे वसीए एटले दुकाळनी चिंता नहीं। मेघराजा रूठे तो कही न शकाय, सही न शकाय एवो संताप करावे, पर नदी तो पाखरे मुरझाई जतो बचावी ले छे। तो आ जे वाक्य छे एने आपणे संक्षेप करवू होय तो नदी जन समाजनी माता छे, नदीनी माता साथेनी तुलना वधु बंध बेसती गणी शकाय, एने आपणे कई रीते लख्युं छे कि नदी जन समाजनी माता छे, नदी कांठे वसनारने दुष्काळनो भय न रहे। तो तमे जुओ कि 1, 2, 3, 4 ने आपणे ટૂંકમાં આપણી પોતાની ભાષામાં આપણે જવાબ લખ્યો છે। નદી કાંઠાની અતિ શુદ્ધ અને સ્ફૂર્તિ આપનારી હવા લેવા જેવી હોય છે, આથી નદી કાંઠે હંમેશા ફરવા જવાથી મન પ્રસન્ન રહે છે। નદીને કાંઠે વસનારા લોકોની સમૃદ્ધિ નદી દ્વારા સર્જાયેલી હોય છે। તો અહીંયા જોયો છો કે તમે નદી કાંઠે વસનારને દુકાળનો ભય ન રહે, બરાબર, અને મેઘરાજા રૂઠે તો નદી પાકને નવજીવન બક્ષે છે, એ આપણે અહીંયા તમે જોઈ શકો છો। અહીંયા આપણે નદી દ્વારા સર્જાયેલી હોય છે, નદી સાચે જ જન સમાજની માતા છે, બરાબર, નદીનું દર્શન થાય ત્યારે આપણા આનંદની કોઈ સીમા રહેતી નથી। જ્યારે વરસાદ નથી પડતો ત્યારે નદીના પાણીથી આપણે પાક લઈ શકીએ છીએ। તો એને આપણે ટૂંકમાં લખ્યું છે, મેઘરાજા રૂઠે તો નદી પાકને નવજીવન બક્ષે અને સૌને પ્રસન્નતા અને સમૃદ્ધિ આપનારી નદી વંદનીય છે। નદી કેમ વંદનીય છે? તો અહીંયા આ લીટીમાં આપેલો છે કેમ, તો કે યોગના સાધકો નદીને આપણા વંદનીય અધિકારી ગણે છે। તો વિદ્યાર્થી મિત્રો, તમે જોયું કે આમાં જે અગત્યની બાબતો છે એની આપણે ટૂંકમાં આપણી પોતાની ભાષામાં આપણે
કોઈપણ મુદ્દો રહી ન જાય એ રીતે તમે અહીંયા જોઈ શકો છો. આ રીતે તમે એનો સંક્ષેપ કરો. ટૂંકમાં જેને આપણે કહેવાય ને કે તમે કોઈ હિન્દી ફિલ્મ જોવા ગયા હો અને એ ફિલ્મ જોયા પછી તમે કોઈને રજૂઆત કરો ને તો આખી આખી રજૂઆત નહીં કરતા, અગત્યની બાબતો તમે રજૂ કરો છો એમ. તો જે આખી ફિલ્મ જે છે ને જોઈ એ તમારો પ્રશ્ન થયો, અને જે તમે ટ્રેલર જુઓ છો ટ્રેલર એ તમારો જવાબ થયો. યાદ રાખો, ટ્રેલરની અંદર જે બાબતો જે છે એ એની મહત્ત્વની બાબતો આવી જાય છે, અને ફિલ્મની અંદર આખું ફિલ્મ આવી જાય છે, ટૂંકમાં આખો આખો પ્રશ્ન આવી જાય છે, બરાબર. તો સંક્ષેપીકરણ વિદ્યાર્થી મિત્રો એકદમ સરળ છે. તમે જો આ રીતે 3 કે 4 પેરેગ્રાફ તમે જાતે કરો તો હું માનું છું કે તમે સંક્ષેપીકરણમાં પૂરેપૂરા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. હવે વાત કરીએ શીર્ષકની, તો તમે પેરેગ્રાફ 2-3 વખત વાંચો એટલે તમને ખ્યાલ આવી જાય કે આમાં કઈ બાબત અગત્યની છે, બરાબર. તો આ પેરેગ્રાફને આપણે ધ્યાનમાં લઈએ તો આમાં નદીની વાત કરવામાં આવી છે, અને નદીની વાત સાથે માતા એટલે લોકમાતા શબ્દ મૂકેલો છે. એટલે લોકમાતા કેમ છે? મુખ્ય વાત નદીની છે. અને લોકમાતા કેમ છે? તો કે આપણે દુષ્કાળની અંદર પાણી આપે છે, તેના કાંઠે રહેવાથી આપણને શુદ્ધ હવા મળે છે, અને યોગના સાધકો પણ એને વંદનની અધિકારી ગણે છે. એટલા માટે આપણે અહીંયા લોકમાતા શબ્દ મૂક્યો છે. તો નદી એ લોકમાતા. તો વિદ્યાર્થી મિત્રો, માત્ર સંક્ષેપ કરવો અગત્યનો નથી, સાથે સાથે આપણે એનું શીર્ષક પણ આપણે યોગ્ય આપીએ તો આપણે પૂરેપૂરા માર્ક્સ મળે. વિદ્યાર્થી મિત્રો, સંક્ષેપીકરણ અગત્યનું એટલા માટે છે કે ઓછા લખાણમાં તમે ઘણા સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. તમે નિબંધ કદાચ લાંબુ લખો તો તમને માર્ક્સ મળે, પણ આ સંક્ષેપીકરણની અંદર તમે ઓછા લખાણની અંદર પૂરેપૂરા માર્ક્સ પ્રાપ્ત કરી શકો, અને એકદમ સરળ છે. તમે વિદ્યાર્થી મિત્રો 3-4 વખત પ્રેક્ટિસ કરો તો હું માનું છું કે સંક્ષેપીકરણમાં તમે પૂરેપૂરા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. ને ફરી તમને જણાવી દઉં કે આવા મેં ઘણા બધા વિડીયો બનાવીને મૂકેલા છે, તમે સંક્ષેપીકરણના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. તો આશા રાખું વિદ્યાર્થી મિત્રો આ વિડીયોથી આપને પૂરેપૂરો ખ્યાલ આવી ગયો હશે કે સંક્ષેપીકરણ કેવી રીતે કરી શકાય. તો અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે આવા સરસ મજાના ટોપિક સાથે મળીશું. ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.